તો મોરબીથી સમાચાર કે જ્યાં જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે। મોરબીમાં વરસાદનું આગમન થયું છે। શહેર તેમજ હળવદ અને માળિયામાં ભારે પવન ફૂંકાયો છે। ભારે પવનના કારણે રોડ પર ધૂળની ડમરીઓ પણ ઉડવા લાગી છે, જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે। મોરબીના જિલ્લાના વાતાવરણમાં અચાનક જ પલટો જોવા મળ્યો છે। શહેર તેમજ હળવદ અને માળિયામાં ભારે પવન ફૂંકાયો છે। પવન ફૂંકાતા હવે વરસાદની પણ શક્યતાઓ છે, કેમ કે ભારે પવનના કારણે રોડ પર ધૂળની ડમરીઓ પણ ઉડવા લાગી, જેના કારણે વાહન ચાલકો છે પોતાના વાહનો એ જ જગ્યા પર થોભીને ઉભા રહી ગયા હતા। વાહન ચાલકોને રસ્તો પસાર કરવામાં પણ મુશ્કેલી પડી હતી। ભારે પવનના કારણે વરસાદ આવવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે। જે રીતે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી એ પ્રમાણે મોરબીના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે। ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતી દેખાય છે। દ્રશ્યો સીધા જ મોરબીના છે કે જ્યાં જોઈ શકાય છે જે વિઝિબિલિટી છે ઘટી ગઈ છે। ભારે પવનના કારણે ડમરીઓ ઉડવા લાગી છે અને જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો છે। તો જિલ્લાના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે। કમોસમી વરસાદની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે। એવામાં મોરબીના વાતાવરણમાં પલટો અને ભારે પવન ફૂંકાયો છે અને ડમરી પણ ઉડવા લાગી, જેના કારણે જે રસ્તાઓમાં વાહન ચાલકો પસાર થઈ રહ્યા હતા તેઓ પણ મુસીબતનો સામનો કર્યો તેમણે પણ, અને તેમના વાહનો છે તેમણે એ જ જગ્યા પર થોભી દેવાની પણ તેમને જરૂર પડી હતી। હવે વરસાદની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે, કેમ કે વાતાવરણ એવું બની ગયું છે કે હવે થોડી જ વારમાં વરસાદનું આગમન પણ થઈ શકે છે અને ખેડૂતોમાં પણ ચિંતા વ્યાપી ગઈ છે। તો મોરબીમાં અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને ભારે પવન ફૂંકાયો, ધૂળની ડમરીઓ ઉડી।